આજે તમારી સમક્ષ ગુજરાત શિક્ષણ પરિષદ એક મિશન લઈને નીકળી છે. આ મિશન બહુ ઐતિહાસિક છે. 26મી જાન્યુઆરીએ અમદાવાદના નરોડા રોડ પર આવેલા અમદુપુરામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ગુજરાત શિક્ષણ પરિષદે એનું પ્રથમ અધિવેશન બોલાવ્યું. આ અધિવેશનની અંદર આપણો એક મહત્વનો મુદ્દો હતો કે ગુજરાત હાઈકોર્ટની કાર્યવાહી ક્યાં તો ગુજરાતીમાં કરો અથવા તો ગુજરાતની તમામ શાળાઓમાં અંગ્રેજી માધ્યમ દાખલ કરો. આ વાત બહુ મહત્વની એટલા માટે છે કે ગુજરાતની 6 કરોડ જનતાને અંગ્રેજી આવડતું નથી. આ જનતા જ્યારે ગુજરાત હાઈકોર્ટમાં જાય છે ન્યાય માટે, ત્યારે હાઈકોર્ટના વકીલો જજ સાહેબોની સમક્ષ અંગ્રેજીમાં દલીલો કરે છે. ત્યારે ગામડાની અભણ પ્રજા જજની ચેમ્બરમાં બેસીને મૂર્ખ બનીને તાકીને બેસી રહે છે. અંગ્રેજીમાં શું વાતો થાય છે કંઈ ખબર પડતી નથી. જજ સાહેબ શું કોમેન્ટ કરે છે ખબર પડતી નથી. વકીલે શું દલીલ કરી છે ખબર પડતી નથી. અને જજ સાહેબ જ્યારે ચુકાદો આપે છે અંગ્રેજીમાં આપે છે, શું ચુકાદો આપે છે એ પણ ખબર પડતી નથી. ટૂંકમાં એક અંગ્રેજીના અજ્ઞાનના કારણે ગુજરાતની 6 કરોડની પ્રજાને ખરેખર ન્યાય મળતો નથી. વકીલો એમને છેતરે છે તો એની પણ એમને ખબર પડતી નથી. મોં માગ્યા તગડી ફી વકીલો પ્રજા પાસેથી લે છે અને એકમાત્ર કારણ એ છે કે પ્રજાને અંગ્રેજીમાં ખબર પડતી નથી. હવે 6 કરોડ પ્રજાના માથે આ ગુજરાતમાં તમને કહું કે આ ગુજરાતી માધ્યમ કઈ રીતે આવ્યું. વર્ષો પહેલા ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ મગનલાલ દેસાઈ એમણે ગુજરાતની સ્કૂલોમાં ગુજરાતી માધ્યમ હોવું જોઈએ એવી ભલામણ કરેલી અને ત્યારથી ગુજરાતી માધ્યમ મગન માધ્યમ તરીકે ઓળખાયું. કેટલો સરસ શબ્દ છે, મગન માધ્યમ. હવે આ મગન માધ્યમમાં કોણ ભણે છે આજે? નરોડાની ચાલીઓમાં રહેતા શ્રમજીવીના ગરીબોના બાળકો, દલિતોના બાળકો, દેવી પૂજકોના બાળકો, પછાત કહેવાતી જાતિઓના સમુદાયોના બાળકો, નટના બાળકો, વિચરતી જાતિઓના બાળકો. આ બાળકોને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સરકારી શાળાઓમાં ગુજરાતી ભણવામાં આવે છે અને એ પણ ગુજરાતી એવું ભણાવે છે કે બાળક 10મા ધોરણ સુધી આવતા આવતા તો ડ્રોપ આઉટ થઈ જાય અને એને ઢંગથી ગુજરાતી પણ નથી આવડતું. હવે આવું ગુજરાતી ભણેલા લોકો એ જ્યારે ન્યાય મેળવવા માટે ગુજરાત હાઈકોર્ટમાં જાય છે ત્યારે એમને ન્યાય મળતો નથી. ન્યાય તો અંગ્રેજીમાં મળે છે. આજે પરિસ્થિતિ કેવી છે કે ગુજરાતમાં ઇન્ટરનેશનલ CBSE સ્કૂલમાં પૈસાદારોના છોકરાઓ ભણે છે. એક ઇન્ટરનેશનલ સ્કૂલની ફી 70,000 છે, 80,000 છે પહેલા ધોરણની ફી. CBSE ની પહેલા ધોરણની ફી 50,000 રૂપિયા છે. 50,000 રૂપિયા એક ગરીબ માણસની 1 વર્ષની આવક પણ નથી. એ CBSE અને ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણે છે ધનવાનોના છોકરાઓ, અંગ્રેજીમાં ભણે છે. અને અંગ્રેજીમાં ભણે છે એટલે સ્વાભાવિક છે એ IAS થાય છે, IPS થાય છે, ડોક્ટર થાય છે, એન્જિનિયર થાય છે, ભણી ગણીને એમની કેરિયર બનાવે છે. પછી ગુજરાતનો મધ્યમ વર્ગ છે. એ મધ્યમ વર્ગ ગુજરાત બોર્ડની શાળામાં ભણે છે, થોડું અંગ્રેજી થોડું ગુજરાતી, ઠીક છે. અને ત્રીજો વર્ગ જે છે ગુજરાતનો શ્રમજીવી વર્ગ, મજૂર વર્ગ, કિસાન વર્ગ,
ખેતમજૂર વર્ગ, ગુજરાતની ચાલીઓમાં રહેતો વર્ગ, સ્લમમાં રહેતો વર્ગ, એના છોકરાઓ ભણે છે સરકારી શાળાઓમાં. અને ત્યાં સરકારી શાળામાં ગુણવત્તા વગરનું જે શિક્ષણ મળે છે એને કારણે ગુજરાતના ગરીબોના બાળકો ખાડા ખોદે છે. એટલે આ તો કેવું થયું કે શાસકો અંગ્રેજીમાં ભણે છે અને ગરીબોના બાળકો ગુજરાતીમાં ભણે છે. મિત્રો, આ એક ષડયંત્ર છે. ધીસ ઇઝ અ કોન્સ્પિરસી. ધીસ ઇઝ અ કોન્સ્પિરસી હેચ્ડ બાય ધ એલિટ ક્લાસીસ ઓફ ગુજરાત. ગુજરાતમાં બહુ મોટી ગુજરાતી સાહિત્ય પરિષદ છે. આશ્રમ રોડ ઉપર તમે જુઓ, સાહિત્ય પરિષદનો દાવો છે કે અમે ગુજરાતના સાહિત્યકારોના પ્રતિનિધિ છીએ. શાળામાં ભણવાનું આવે છે દલપતરામની કવિતા, રૂડો જુઓ ઋતુરાજ આવ્યો, મુકામ તેણે વનમાં જમાવ્યો. હવે હાઈકોર્ટમાં જઈને તમે રૂડો જુઓ ઋતુરાજ બોલો તો જજ સાહેબ કહેશે તું બહાર નીકળ. આ ગુજરાતી સાહિત્ય પરિષદ છેલ્લા 73 વર્ષથી ક્યારે ગુજરાત હાઈકોર્ટને જઈને કહ્યું નથી કે સાહેબો મહેરબાની કરો, હવે તમારી કાર્યવાહી ગુજરાતીમાં કરો. ગુજરાતી સાહિત્ય પરિષદ દાવો કરે છે કે અમે ગુજરાતની પ્રજાના સાહિત્યના રખોપા કરીએ છીએ, અમે ગુજરાતના સાહિત્યનું જતન કરીએ છીએ, સંવર્ધન કરીએ છીએ. એટલે ભાઈ તમે શું સંવર્ધન કરો છો, શું જતન કરો છો, જ્યારે તમે ગુજરાતની 6.5 કરોડ પ્રજાની આશા, આકાંક્ષા, અભિપ્સા, મહત્વાકાંક્ષા એનું એક તશું માત્ર પણ તમે પ્રતિનિધિત્વ કરતા નથી. આ બહુ ભયંકર સવાલ છે મિત્રો. ગુજરાતના મિનિસ્ટરો જ્યારે જાહેર સભામાં કહે છે, ગુજરાતના મિનિસ્ટર શું કહે છે કે મને સચિવાલયમાં હું જોઉં છું ત્યારે પાટિયા ઉપર આઈએસ આઈપીએસ અધિકારીઓ બધા દક્ષિણ ભારતના છે, કોઈ ગુજરાતી દેખાતા નથી. વાહ મહાપુરુષ વાહ! તમને આઈએસ આઈપીએસ અધિકારીઓ બિન ગુજરાતીઓ આવે છે એની તમને બૂમો પાડવી છે તો ભલા માણસ ગુજરાતની પ્રજાને અંગ્રેજીમાં ભણાવો ને. શા માટે ગુજરાતની પ્રજાને અંગ્રેજીથી વંચિત રાખી છે? આઈએસ અધિકારીઓ બેસે છે, કોઈ તોમર છે, કોઈ રામનાથન છે, કોઈ નટરાજન છે, તમને ગુજરાતી દેખાતા નથી. આઈએસ આઈપીએસ અધિકારી તેમને ગુજરાતી શા માટે એમના માથે થોપી દીધી છે? ભણાવો ગુજરાતના છોકરાઓને અંગ્રેજીમાં. પણ ના, ગુજરાતની સરકાર ગુજરાતના છોકરાઓને અંગ્રેજીમાં નહીં ભણાવે, કેમ કે અંગ્રેજીમાં ભણાવવા માટે ગુણવત્તાવાળું શિક્ષણ આપવા માટે પૈસા ખર્ચવા પડે. અને જો ગુજરાતની સરકાર ગુજરાતના 6 કરોડ લોકોના બાળકોને, સંતાનોને જો અંગ્રેજીમાં ભણાવશે તો પતંગોત્સવ કઈ રીતે કરશે? રૂપાણી સાહેબ રિવરફ્રન્ટ ઉપર જઈને પતંગ કઈ રીતે ચગાવશે? મોદી સાહેબ રિવરફ્રન્ટ ઉપર આવીને વિમાનમાં કઈ રીતે ઉતરશે? આ વૈભવ, આ ઠાઠમાઠ ગુજરાત સરકારનો કઈ રીતે થશે? એમને તો સરકારી શાળામાં ગરીબોના બાળકો ભણતા રહે અને એમને યોગાભ્યાસ કરવા માટે બાબા રામદેવ આવે ત્યારે એમને રિવરફ્રન્ટ પર બેસાડીને ભીડ દેખાડવાની છે. પતંગોત્સવ થાય ત્યારે પણ એ જ સરકારી શાળાઓના બાળકોને ત્યાં લાવીને ભીડ દેખાડવાની છે, એમનું પ્રદર્શન કરવાનું છે અને તાલીઓ પડાવવાની છે. ગુજરાતની સરકારના મંત્રીઓએ આ જ કામ કરવાનું છે અને પછી ઉપરથી બૂમો પાડવાની છે કે સચિવાલયની અંદર બિન ગુજરાતી આઈએસ આઈપીએસ અધિકારીઓ દેખાય છે. આપણે આ ગુજરાતની સરકારને પૂછવું જોઈએ કે તમે શા માટે ગુજરાતની 6 કરોડ જનતાના માથે આ કહેવાતી માતૃભાષા ગુજરાતી થોપી દીધી છે? હાઈકોર્ટમાં જાઓ, સુપ્રીમ કોર્ટમાં જાઓ, એક પિટિશન, એક પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન 10 પાનાની કરવા માટે હાઈકોર્ટનો વકીલ 50,000 રૂપિયા લે છે, અને પણ અંગ્રેજીમાં, કેમ કે એમને અંગ્રેજી આવડે છે. અને ગુજરાતની પ્રજા એક સિવિલ એપ્લિકેશન કરવી હોય તો વકીલને 50,000 આપે છે. 50,000 લીધા વગર ગુજરાત હાઈકોર્ટનો વકીલ તમારો કેસ હાથમાં પકડતો નથી. તો ગરીબોએ ગરીબ રહેવાનું છે, ગુજરાતીમાં ભણવાનું છે, ન્યાય પણ એમણે અંગ્રેજીમાં લેવાનો છે, મોંઘો છે ને મળવાનો નથી. તો આ ન્યાય ભાષા જોડે સંકળાયેલો છે. ધીસ ઇઝ અ કોન્સ્પિરસી. આ એક ષડયંત્ર છે. તો ગુજરાતની આ પ્રજાને જગાડવા માટે ગુજરાત શિક્ષણ પરિષદ મેદાનમાં આવી છે મિત્રો. આ કોઈ એક જાતિનો સવાલ નથી,
કોઈ ધર્મનો સવાલ નથી, કોઈ કોમનો સવાલ નથી, કોઈ એક નાનકડા સમુદાયનો સવાલ નથી, હિન્દુનો સવાલ નથી, માત્ર મુસલમાનનો સવાલ નથી, દલિતનો સવાલ નથી, પટેલનો સવાલ નથી, બ્રાહ્મણનો સવાલ નથી. આ સમગ્ર ગુજરાતનો સવાલ છે અને સમગ્ર ગુજરાતની પ્રજાને લાગુ પડે છે. હવે ગુજરાતની પ્રજા એકઠા થઈને આ સરકારને કહેવું જોઈએ કે વહેલામાં વહેલી તકે તમે નિર્ણય લો, ગુજરાતની તમામ સરકારી શાળામાં અંગ્રેજી માધ્યમ લાગુ પાડો. ક્યાં તો હાઈકોર્ટને કહી દો કે તમારું પ્રોસિડિંગ ગુજરાતીમાં કરો. મિત્રો, ગુજરાત શિક્ષણ પરિષદ આ એક જબરજસ્ત ઐતિહાસિક મક્કમ એજન્ડા સાથે તમારી પાસે આવી છે. અમે સહી ઝુંબેશ શરૂ કરી છે અને 1,00,000 સહીઓનું મેમોરેન્ડમ ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસને આપવાનું નક્કી કર્યું છે. એમાં પહેલો મેમોરેન્ડમ તો ગઈકાલે આપી ચૂક્યા છીએ. હાઈકોર્ટમાં જઈને ચીફ જસ્ટિસ સાહેબને આપણે મેમોરેન્ડમ આપી ચૂક્યા છીએ અને આ વાત ગુજરાતના ખૂણે ખૂણે લઈ જવાની જવાબદારી તમારા સૌની છે. ગુજરાત શિક્ષણ પરિષદમાં જોડાઓ. ગુજરાત શિક્ષણ પરિષદ એક એવા મહત્વના પ્રશ્નને લઈને, એક મહત્વના મુદ્દાને લઈને આગળ આવી છે. એને એ તમારી છે. આ કોઈ એક વ્યક્તિની સંસ્થા નથી, એ તમામ ગુજરાત તમામ લોકોની સંસ્થા છે. મિત્રો, હવે સમય પાકી ગયો છે. તમે જુઓ, તામિલનાડુમાં જાઓ, તામિલ બાળકો શું ભણે છે? તમિલ ભણે છે, અંગ્રેજી ભણે છે. આંધ્રમાં જાઓ, તેલુગુ બાળકો શું ભણે છે? તેલુગુ ભણે છે, અંગ્રેજી ભણે છે. કેરળમાં જાઓ, ત્યાં મલયાલી ભણે છે, અંગ્રેજી ભણે છે. અરે તમે બિહારમાં જાઓ તો ત્યાં હિન્દી ભણે છે અને અંગ્રેજી ભણે છે. અને ગુજરાતમાં, ગુજરાતના બાળકો પહેલા તો ગુજરાતી ભણે છે, પછી સંસ્કૃત ભણે છે, હિન્દી ભણે છે અને બચ્યા કચ્યા સમયમાં, હલો, હા બોલો, હું અત્યારે લાઈવ છું, શું કેવું છે? હા લાઈવ છું, હમણાં બંધ કરો ફોન. હા, તો માત્ર ગુજરાતના બાળકોની પરિસ્થિતિ એવી છે કે ગુજરાતની અંદર ગુજરાતના બાળકો ગુજરાતી, હિન્દી, સંસ્કૃત આ બધી ભાષાઓ ભણીને નવરા થાય ત્યારે એમને અંગ્રેજી ભણવાનું આવે છે. તો મિત્રો, આ એક એવી બાબત છે કે જે ગુજરાતના વિકાસ માટે વિનાશક છે અને ઘાતક છે. ગુજરાતની પ્રજાએ હવે નિર્ણય કરવો પડશે. રોટી કપડા મકાનની વાત જૂની થઈ ગઈ, બિજલી સડક પાણીની વાત પણ જૂની થઈ ગઈ. સુપ્રીમ કોર્ટે હમણાં કહ્યું કે ઇન્ટરનેટ એ જન્મસિદ્ધ અધિકાર છે. અરે સાહેબો, ઇન્ટરનેટ જન્મસિદ્ધ અધિકાર તો પછી છે, પહેલા તો શિક્ષણ અમારો જન્મસિદ્ધ અધિકાર છે. ગુજરાતના ગરીબોનો જન્મસિદ્ધ અધિકાર છે. તમે ક્યારે આપશો? માટે ગુજરાત શિક્ષણ પરિષદ તરફથી હું આપ સૌને આહ્વાન કરું છું, અપીલ કરું છું કે આપ સૌ ગુજરાત શિક્ષણ પરિષદના આ એક ઉમદા કાર્યમાં, મિશનમાં જોડાઈ જાઓ. અને આ મિશનથી એક this mission will change the generation of Gujarat. The mission of Gujarat Shikshan Parishad is a complete mission and this will change the future of Gujarat. ગુજરાતના લોકો, ગુજરાતના બાળકો એ જેટલું સારું અંગ્રેજી ભણશે એટલા સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં એ આગળ આવશે. એટલા ગુજરાતની બહાર તમામ દેશોમાં જ્યાં પણ જશે ત્યાં એમને અંગ્રેજીનું ભાષા કૌશલ્ય, એની સ્કિલ એમને મદદરૂપ થશે. મિત્રો, કમ્પ્યુટર સાયન્સ અંગ્રેજીમાં છે, રોકેટ સાયન્સ અંગ્રેજીમાં છે, મેડિકલ સાયન્સ અંગ્રેજીમાં છે, આ બધા જ વિજ્ઞાનો અંગ્રેજીમાં છે. તો પછી ગુજરાતીમાં મારે શું ભણવાનું છે? રૂડો જુઓ આ ઋતુરાજ આવ્યો, મુકામ તેણે વનમાં જમાવ્યો, આ કવિતા છે, એ સિવાય બીજું કઈ નહીં. અને આ ગુજરાતી ભાષા મને શું ઉપયોગમાં આવવાની છે? મને નોકરીમાં આગળ મારી કારકિર્દી બનાવવામાં, સારા એડવોકેટ બનવામાં, સારા ડોક્ટર બનવામાં, સારા એન્જિનિયર બનવામાં ગુજરાતી ભાષા મને શું કામ આવે છે? માટે ગુજરાતની તમામ પ્રજા આ ગુજરાત શિક્ષણ પરિષદના મિશનમાં જોડાઈ જાઓ. તમારી સાથે હું ફરીથી લાઈવ થઈશ. ટૂંકમાં અત્યારે આટલું જ. જય ભીમ.